ગુજરાત હાઈકોર્ટની અંદર પૂછાય તેવા મહત્વના સવાલ આપણે જોવાના છે. મોસ્ટ આઈએમપી હાઈકોર્ટમાં કેટલી ભરતી છે? 1149માં પટ્ટાવાળી, લિપમેન, વોચમેન, હમલ, તેની ખૂબ જ ઉપયોગી એવી માહિતી આજ જોવાની છે. જેના વિશે જે જાણવા જેવું ભારતની છે, કોણ કોણ પ્રથમ છે, કોણ કેટલી આખા ભારતની થોડીક શોર્ટકટમાં માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે માટેમાં પહેલી વખત આવ્યો, નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. ભારતના જાણવા જેવું. પ્રશ્ન નંબર 1, ભારતમાં સૌથી મોટું રાજ્ય કયું છે વિસ્તારની દ્રષ્ટિએ? તો જશે રાજસ્થાન. કેટલું છે સર? 3,42,239. 2 નંબર, ભારતમાં સૌથી મોટું રાજ્ય વસ્તીની દ્રષ્ટિએ કયું છે? ઉત્તર પ્રદેશ. કેટલી વસ્તી છે? 19,95,81,477 2011ના વસ્તી પ્રમાણે છે. 3 નંબર, ભારતમાં સૌથી મોટો પુલ કયો છે? મહાત્મા ગાંધી સેતુ પુલ, જે પટના પાસે ગંગા નદી પર લંબાઈ છે. કેટલી છે? તો જો લંબાઈ છે 5,575 કિલોમીટર. 4 નંબર, ભારતમાં સૌથી લાંબો બંધ કયો છે? તો હીરાકુંડ યોજના, જે મહાનદી પર સમલતપુર પાસે આવેલો છે, જે ઓડિશામાં આવેલો છે. તેની લંબાઈ કેટલી છે? તો લંબાઈ કેટલી છે? 4.75 કિમી. 5 નંબર, ભારતમાં સૌથી ઊંચો બંધ કયો છે? તો ભાખરા નાગલ બંધ છે, જે કઈ યોજના પર આવેલો છે? તો સંતોષ નદી પર ભાખરા પાસે આવેલો છે, જે પંજાબમાં આવેલો છે. તેની ઊંચાઈ કેટલી છે? તો 226 મીટર. 6 નંબર, ભારતમાં સૌથી લાંબી નદી કઈ છે? તો ગંગા નદી છે. કઈ છે? ગંગા નદી. ભારતમાં વહેણ કેટલું છે? તેનું વહેણ કેટલું છે? તો જવાબ શું છે? 2,652 કિલોમીટર. 8 નંબર, ભારતમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો જશે માઉન્ટ ગોડવિન. કેટલા કિલો શું છે? બીજનું ઓસ્ટન કેટુ તરીકે ઓળખાય છે. કારાકોરમમાં પર્વતમાળામાં તેની ઊંચાઈ કેટલી છે? 8,611 મીટર. 9 નંબર, ભારતમાં સૌથી મોટો ડેલ્ટા કઈ છે? તો સુંદરવન ડેલ્ટા છે. ક્યાં રાજ્યમાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં. તેનું ક્ષેત્રફળ કેટલું છે? તો 20,720. 10 નંબર, ભારતમાં સૌથી મોટી મસ્જિદ કઈ છે? તો જામા મસ્જિદ. ક્યાં આવેલી છે? દિલ્હીમાં. 11 નંબર, ભારતમાં સૌથી મોટો કિલ્લો કયો છે? તો લાલ કિલ્લો. ક્યાં આવેલો છે? દિલ્હીમાં. 12 નંબર, ભારતમાં સૌથી મોટો ગુંબજ કયો છે? તો જશે ગોળ ગુંબજ, જે બીજાપુરમાં આવેલો છે. કયા? કર્ણાટકની અંદર. તેનો વ્યાસ કેટલો છે? 43.9 મીટર. 13 નંબર, ભારતમાં સૌથી મોટી ગુફા કઈ છે? તો ઇલોરાની ગુફા, જે ગુફાઓ જે વેરુલ, જે મહારાષ્ટ્ર તરીકે આવેલી છે, મહારાષ્ટ્રમાં તે. 14 નંબર, ભારતમાં સૌથી મોટી કબર કઈ છે? તો તાજમહેલ, જે આગ્રામાં આવેલી છે, યુપીમાં. વ્યાસ તેનો કેટલો છે? 44 મીટર સુધીનો. 15 નંબર, ભારતમાં સૌથી મોટું મ્યુઝિયમ કયું છે? તો ભારતીય મ્યુઝિયમ. ક્યાં આવેલું છે? કોલકાતામાં આવેલું છે, પશ્ચિમ બંગાળમાં. 16 નંબર, ભારતમાં સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો સિવિલ હોસ્પિટલ. ક્યાં આવે છે? અમદાવાદમાં, ગુજરાતમાં. 17 નંબર, ભારતમાં સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું કયું છે? તો છે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપની લિમિટેડ. ક્યાં આવેલું છે? વડોદરામાં, ગુજરાતમાં છે તે. 18 નંબર, ભારતમાં સૌથી મોટું રણ કયું છે? તો થરનું રણ. ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. 19 નંબર, ભારતમાં સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જવાબ શું છે? ઝિયોલોજીકલ ગાર્ડન, કોલકાતા. ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં. 20 નંબર, ભારતનું સૌથી મોટું માનવ સર્જિત સરોવર કયું છે? તો ગોવિંદ સાગર સંતલુજ નદી પર ભાખરા બંધ પાસે આવેલું છે. ક્યાં આવેલું છે? પંજાબમાં. 21 નંબર, ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? ખારા પાણીનું સરોવર તો જોશે સાંભર સરોવર. ક્યાં આવેલો છે? રાજસ્થાનમાં. 22 નંબર, ભારતમાં સૌથી મોટી શાળા કઈ છે? તો સાઉથ પોઈન્ટ હાઈસ્કૂલ આવે છે. ક્યાં છે? કોલકાતામાં. 23 નંબર, ભારતની સૌથી મોટી પોસ્ટ ઓફિસ કઈ છે? તો છે
જીપીઓ મુંબઈ આવેલી છે, 101 કાઉન્ટર છે ત્યાં. 24 નંબર, ભારતની સૌથી મોટી ગુફા મંદિર કઈ છે? તો છે કૈલાસ મંદિર. ક્યાં આવેલું છે? વેરુળ, ઇલોરા, મહારાષ્ટ્રમાં. 25 નંબર, ભારતનો સૌથી મોટો પશુ મેળો કયો છે? તો છે સોનપુર મેળો. સોનપુર આવેલો છે. ક્યાં રાજ્યમાં આવેલો છે? બિહારમાં. 26 નંબર, ભારતની સૌથી ઊંચી હોસ્પિટલ કઈ છે? તો એબ્રો રોય શેરેટન મુંબઈમાં આવેલી છે. એબે રોય. 27 નંબર, ભારતનો સૌથી ઊંચું ટાવર કયો છે? તો જોશે રંગનાથ સ્વામીનું મંદિર આવેલું છે તે ટાવર, જે ગોપુરમ શ્રીરંગમ તમિલનાડુમાં આવેલું છે. તેની ઊંચાઈ કેટલી છે? તો 72.54 મીટર ઊંચાઈ છે. 28 નંબર, ભારતની સૌથી ઊંચો મિનારો કયો છે? ભારતનો સૌથી ઊંચો મિનારો કુતુબ મિનારો. ક્યાં આવેલો છે? દિલ્હીમાં. ઊંચાઈ કેટલી છે? તો જોશું ઊંચાઈ 72.50 મીટર. 29 નંબર, ભારતની સૌથી ઊંચો દરવાજો કયો છે? તો બુલંદ દરવાજો. 30 નંબર, ભારતનું સૌથી લાંબુ પ્લેટફોર્મ કયું છે? તો જોશે ગોરખપુરનું, ઉત્તર પ્રદેશમાં આવેલું છે તે. 31 નંબર, ભારતની સૌથી લાંબા અંતરની રેલગાડી કઈ છે? તો જોશે વિવેક એક્સપ્રેસ. દિબ્રુગઢથી આવેલ છે, અસમથી કન્યાકુમારી સુધી છે. તેનું અંતર કેટલું છે? અંતર 4286 કિમી. તેની ઝડપ કેટલી છે? 80 થી 100 કિલોમીટરની તેમની ઝડપ છે. 82 નંબર, ભારતની સૌથી લાંબી પરસાળ કઈ છે? તો રામેશ્વર મંદિરને આવેલી છે તમિલનાડુમાં. તેની લંબાઈ કેટલી છે? 1219 મીટર છે. 33 નંબર, ભારતની સૌથી લાંબી ટનલ કઈ છે? તો જવાહરલાલ ટનલ છે. ક્યાં આવેલી છે? જમ્મુ કાશ્મીરમાં. તેની લંબાઈ કેટલી છે? 2.5 કિલોમીટર. 34 નંબર, ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? તો જોશે સોહરામાં. કયા છે? સરેરાશ વાર્ષિક કેટલો છે વરસાદ? 1269 સેન્ટીમીટર. 35 નંબર, ભારતનો સૌથી લાંબો સડક માર્ગ કયો છે? તો છે વારાણસીથી તિરુવનંતપુરમનો સડક માર્ગ છે. તો મિત્રો, કેવો લાગે તમને અમારા વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.